હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ RA3 એકેડેમી. સાયન્સ અને ટેકનોલોજીની સિરીઝમાં આપણે અત્યાર સુધીમાં સ્પેસ ટેકનોલોજી સ્ટાર્ટ કર્યું છે અને એમાં પણ 2 વિડીયોઝ થઈ ગયા છે. લિંક પર જઈ બંને વિડીયો જોઈ લેવા. આજે પાર્ટ 3. ઓકે, સો સ્પેસ ટેકનોલોજીમાં અત્યાર સુધીમાં આપણે ઘણી બધી વસ્તુઓ કરી, બરાબર છે, અને આપણને ખબર છે કે હવે આપણે સ્પેસ મિશન્સ લોન્ચ કરવાના છે. પ્લસ આ સ્પેસ મિશન્સમાં આપણે શું કરીશું, મેઇન શું છે તો ઉપગ્રહો, હે ને, આર્ટિફિશિયલ સેટેલાઇટ્સ, એને આપણે ક્યાં મોકલવાના છે? સ્પેસમાં, બરાબર છે. અને સ્પેસમાં પણ ક્યાં? યસ, ઓર્બિટ્સમાં. ઓકે, સો વી નો કે આપણે શું મોકલવાનું છે, એટલે કે સેટેલાઇટ્સ, અને ક્યાં મોકલવાની છે, એટલે કે ઓર્બિટ્સ. તો આ બે વસ્તુ વિશે આપણે પૂરો ખ્યાલ લઈ લીધો છે. હવે આપણે એ જાણવું પડે ને કે શેમાં મોકલીશું, હે ને, કઈ રીતે આપણે મોકલીશું એને. એવું તો છે નહીં કે આપણે બધા ભેગા થઈશું, બરાબર છે, અને બધા જ આમ એક આજુબાજુમાં જઈ અને પેલા રોકેટ એટલે કે સેટેલાઇટને આમ પકડીશું, ઉપગ્રહને, અને પછી જોર લગા કે હૈયા કરાશે. આપણે આમ ધક્કો મારીને આમ હાથથી તો ફેંકવાના છીએ નહીં. અને આપણે પણ કોઈ જગ્યાએ જવું હોય તો આપણે શેની જરૂર પડે? યસ, વ્હીકલની જરૂર પડે, હે ને. ચાલતા જઈ શકીએ પણ એ ડિસ્ટન્સ ઓછું હોય તો, બાકી તો આપણે વ્હીકલ જોઈએ ને. કાર છે, બાઇક છે. તો એવી રીતે આ ઉપગ્રહને મોકલવાના છે. પેસેન્જર ઇઝ ઉપગ્રહો અથવા તો સેટેલાઇટ્સ. તો આ પેસેન્જર્સને મોકલવા માટે, આપણા સેટેલાઇટને મોકલવા માટે, સેટેલાઇટને આપણે કરીએ છીએ લોન્ચ. મેં અગાઉ પણ કીધું હતું કે આપણે એવું કહીશું કે લોન્ચ કરીએ છીએ. જ્યારે સ્પેસમાં આપણે સેટેલાઇટ મોકલીશું તો એને આપણે કહીએ કે લોન્ચ કરીશું. તો લોન્ચ કરવા માટે જે વ્હીકલ્સનો ઉપયોગ થાય છે એને કહેવાય છે લોન્ચ વ્હીકલ્સ, બરાબર છે. જનરલ ટર્મ્સમાં આપણે એને રોકેટ્સ પણ કહીએ છીએ. સો રોકેટ્સ અથવા લોન્ચ વ્હીકલ્સ એ આપણે હવે જાણવું પડે. પણ એ ભણતા પહેલા આપણે થોડી બીજી ડિટેલ્સ જોવી પડશે. ઓકે, અને શું છે તે તમે મને હવે કહો કે કોઈ પણ વ્હીકલ હોય એ ચાલે છે નથી? યસ, એન્જિન્સથી ચાલે, હે ને. અને એન્જિન્સ કઈ રીતે ઓળખાય? કહો તમને કોઈ એવું પૂછે કે તમારી કાર કેવી છે, તમારી કારનું એન્જિન કયું છે, તો તમે શું કહેશો? પેટ્રોલ કાર છે, હે ને, અથવા પેટ્રોલ એન્જિન, ડીઝલ એન્જિન ઓર સીએનજી એન્જિન. તો આપણે આવું કહીશું કે મારી કાર તો સીએનજી છે. કેમ કે એ સીએનજીથી ચાલે છે. આપણે એવું કહીશું પેટ્રોલ કાર છે બીકોઝ પેટ્રોલથી ચાલે છે. અથવા જો ડીઝલ કાર હોય તમારી પાસે તો ડીઝલ કાર છે, કેમ કે એ ડીઝલથી ચાલે છે. એનો મતલબ શું થયો કે આપણે એન્જિન્સને કયા ફ્યુઅલ્સ એમાં યુઝ થાય છે એનાથી ઓળખીએ છીએ, હે ને. આપણે એન્જિન્સને તેમાં બળતણ કયા યુઝ થાય છે તેનાથી ઓળખીએ છીએ. સો ફર્સ્ટ અહીંયા પણ આપણે એન્જિન્સ પહેલા જોવા પડે કે આ જે રોકેટ્સ આપણે મોકલીશું, આ જે લોન્ચ વ્હીકલ્સ આપણે અવકાશમાં મોકલીશું સેટેલાઇટને લઈને, તો એ જે રોકેટ્સ છે અથવા લોન્ચ વ્હીકલ્સ છે એમાં એન્જિન્સ કયા પ્રકારના હોય છે. સો ફર્સ્ટ આવશે એન્જિન્સ ઓફ લોન્ચ વ્હીકલ ઓર રોકેટ્સ, બરાબર છે, કે એન્જિન એમાં કયા કયા યુઝ થશે. સો એન્જિન્સ આપણા રોકેટ્સમાં જે યુઝ થાય છે એ 3 પ્રકારના હોય છે. ફર્સ્ટ જે છે એને કહેવાશે સોલિડ ફ્યુઅલ એન્જિન. ગુજરાતીમાં કહેવાય ઘન બળતણ અથવા ઈંધણ પણ કહી શકાય બળતણને. તો ઘન બળતણ ધરાવતા એન્જિન. બીજું આવશે લિક્વિડ ફ્યુઅલ એન્જિન, એટલે કે પ્રવાહી બળતણ ધરાવતા એન્જિન. અને થર્ડ વન ઇઝ ક્રાયોજેનિક એન્જિન્સ ઓર ક્રાયોજેનિક બળતણ ધરાવતા એન્જિન, જેને ક્રાયોજેનિક એન્જિન પણ આપણે કહીશું. તો 3 પ્રકારના એન્જિન યુઝ થાય છે. એક છે સોલિડ
એન્જિન્સ, સોલિડ ફ્યુઅલ એન્જિન્સ એટલે કે ઘન બળતણ ધરાવતા એન્જિન, જેમાં બળતણ જે હશે એ ઘન સ્વરૂપે હશે, હે ને. ઘન સ્વરૂપે કેવા બળતણોનો ઉપયોગ થશે? લેટ્સ સે તમે સુતળી બોમ્બ જોયો છે ને, બસ એ રીતના બળતણ હશે. એટલે કે એમાં એવું એક કંઈ મટીરિયલ, એક્સપ્લોઝિવ મટીરિયલ નાખેલું હોય એ એન્જિનની અંદર કે જેનું દહન થાય અને આપણું રોકેટ ઉપર જાય. બીજું હોય લિક્વિડ ફ્યુઅલ એન્જિન્સ, પ્રવાહી બળતણ ધરાવતા એન્જિન. તો પ્રવાહી બળતણ વિશે તમને ખબર જ હશે કે પેટ્રોલ છે, ડીઝલ છે, કે જે લિક્વિડ સ્વરૂપે હોય, પ્રવાહી સ્વરૂપે હોય. અને થર્ડ વન ઇઝ ક્રાયોજેનિક એન્જિન, એટલે કે એમાં ક્રાયોજેનિક ફ્યુઅલ્સ હોય છે. ક્રાયોજેનિક ફ્યુઅલ્સ એટલે શું? ક્રાયો વર્ડ શેની સાથે આપણે કોરિલેટ કરીશું? ક્રાયો વર્ડ કોના માટે વપરાય? જેમ કે સોલાર વર્ડ આપણે સૂર્યને લગતી કોઈ પણ વસ્તુ માટે વાપરીએ. લ્યુનાર વર્ડ આપણે વાપરીશું કે જ્યારે ચંદ્રને લગતી કોઈ પણ વસ્તુ હોય, મૂનને લગતી કોઈ પણ વસ્તુ હોય. આપણે ફાઇટો વર્ડ વાપરીએ છીએ વનસ્પતિ માટે. ઝૂ વર્ડ વાપરીએ છીએ આપણે પ્રાણીઓ માટે. તો એ જ પ્રમાણે ક્રાયો વર્ડ આપણે શેના માટે વાપરીએ છીએ? તમે ક્રાયોસ્ફિયર એવું ના વર્ડ સાંભળ્યો છે? જ્યોગ્રાફી વાંચતા હશો તો ક્રાયોસ્ફિયર આવ્યું હશે. અને ક્રાયોસ્ફિયર એટલે શું? તો બરફ આચ્છાદિત બધા પ્રદેશો, બરાબર છે. એ પછી પોલ્સ ઉપર, ધ્રુવો ઉપર બરફ હોય કે હિમાલય ઉપર હોય, પણ એને કહેવાય ક્રાયોસ્ફિયર. ક્રાયોસ્ફિયર એટલે ક્રાયો વર્ડ બરફ સાથે સંકળાયેલો છે. એનો મતલબ શું? બરફ ક્યારે બને? ટેમ્પરેચર જ્યારે 0 ડિગ્રીથી ઓછા જાય ત્યારે. અને એટલા માટે ક્રાયો વર્ડ આપણે કોની સાથે એસોસિએટ કરીશું? કે જ્યારે ટેમ્પરેચર્સ જે છે એ સબ-ઝીરો હોય, ટેમ્પરેચર્સ છે એ કેવા હશે? નેગેટિવ હશે, બરાબર છે. એ માઇનસમાં ટેમ્પરેચર્સ હોય તો આપણે ક્રાયો વર્ડ્સ કહીશું. અને અહીંયા ક્રાયોજેનિક ફ્યુઅલ્સ છે, બરાબર છે. ક્રાયોજેનિક બળતણ છે. તો ક્રાયોજેનિક બળતણનો મતલબ શું થશે? એવા બળતણો કે જેને બનાવવામાં આવે છે લો ટેમ્પરેચર પર. એવા બળતણો કે જેનો સ્ટોર કરીશું, આપણે સંગ્રહ કરીશું, તે પણ લો ટેમ્પરેચર પર કરીશું, એટલે કે માઇનસ ટેમ્પરેચર પર કરીશું. એઝ વેલ એઝ એ જે ફ્યુઅલ છે એ ઓપરેટ પણ નેગેટિવ ટેમ્પરેચર્સ ઉપર થશે. સમજ્યા? તો ક્રાયોજેનિક એન્જિન એટલે એવા એન્જિન કે જેમાં બળતણ જે હશે તે ક્રાયોજેનિક હશે. અને ક્રાયોજેનિક બળતણનો મતલબ થશે કે એવા બળતણો કે જેમને બનાવવામાં આવશે, સંગ્રહ કરવામાં આવશે, એઝ વેલ એઝ વપરાશ કરવામાં આવશે, એ બધું જ માઇનસ ટેમ્પરેચર ઉપર કરવામાં આવશે. એટલે કે ધ ફ્યુઅલ્સ વિચ આર પ્રોડ્યુસ્ડ, સ્ટોર્ડ એઝ વેલ એઝ ઓપરેટેડ એટ નેગેટિવ ટેમ્પરેચર્સ. અને અહીંયા નેગેટિવ ટેમ્પરેચર્સ એટલે કેવા હોય છે? નેગેટિવ ટેમ્પરેચર્સ અહીંયા હોય લેટ્સ સે 120 ડિગ્રી, -120 ડિગ્રી સેલ્સિયસ, -240 ડિગ્રી સેલ્સિયસ, -130 ડિગ્રી સેલ્સિયસ, સોરી -130 ડિગ્રી સેલ્સિયસ. આ ટાઈપના ટેમ્પરેચર્સ હોય. અલગ અલગ બળતણ હોય અને એમાં અલગ અલગ ટેમ્પરેચર ઉપર આ બળતણોને રાખવામાં આવે છે, બરાબર છે. તો આપણને એન્જિન્સ વિશે તો ખબર પડી ગઈ, બરાબર છે. પણ આપણું જે રોકેટ છે, બરાબર છે, એ જશે ઉપર કઈ રીતે? કયા પ્રિન્સિપલથી, કઈ રીતે એ ઉપર જશે? તો આપણું જે રોકેટ છે, તમે લોકોએ કોઈ વખત રોકેટનો લોન્ચ જોયો છે? લોન્ચ જોયો હશે તો તમને ખબર હશે કે આપણું રોકેટ જે છે આવા શેપમાં હોય, કંઈક આવા શેપમાં હોય, હે ને. અને અહીંયા પેલી સીડી ને એવું બધું મૂકેલું હોય કે જેના ઉપર એને આપણે સેટ કરેલું હોય, હે ને. ચારે બાજુ આવી રીતના સીડી હોય. પછી તમે જ્યારે જોજો કે એ રીતના 5, 4, 3, 2, 1 ઇગ્નિશન સ્ટાર્ટેડ આ રીતના બોલશે, હે ને. તમે એક વખત લોન્ચ જોઈ લેજો. વિડીયો, ઘણા બધા વિડીયોઝ યુટ્યુબ પર અવેલેબલ છે જ્યાં લોન્ચ દેખાડશે. તો એમાં પછી થશે કે તમે જોશો કે અહીંયાથી છે ને આગ નીકળશે, હે ને. આ જગ્યાએથી જેવું અહીંયા સ્ટાર્ટ થશે, પહેલા અહીંયા કંઈક બળતું દેખાશે તમને, અને પછી આ રીતના ઘણા બધા ધુમાડા સાથે આવી રીતે આગ નીકળશે. અને જેટલી વધુ આગ નીકળતી જશે એ પ્રમાણે તમે જોશો કે આપણું રોકેટ જે છે એ ઉપર અવકાશમાં જતું હશે, બરાબર છે. તો લોન્ચ આ રીતે થાય છે. અને કયા પ્રિન્સિપલ થશે? કયા પ્રિન્સિપલ પર? યસ, ન્યૂટનનો થર્ડ લો. ઓકે, એક્શન એન્ડ રિએક્શન આર સેમ એન્ડ ઓપોઝિટ ટુ ઈચ અધર. એનો મતલબ શું થાય? આઘાત અને પ્રત્યાઘાત સરખા અને વિરુદ્ધ દિશામાં હોય છે, બરાબર છે. આ તો એનું ગુજરાતી થયું, પણ મિનિંગ શું? થપ્પડ મારો અને થપ્પડ ખાઓ, બરાબર છે. ઓબ્વિયસલી તમે કોઈના પર એટેક કરશો તો ડિફેન્સ આવશે ને સામે. સેમ વે અહીંયા પણ એ જ થશે કે આ જે રોકેટ છે એમાં જે કંઈ પણ ફ્યુઅલ્સ છે એ બળશે અને એનાથી દહન
જે આવશે એ દહનમાંથી જે ધુમાડો અને જે આગ નીકળશે એ આગ જે છે એ શું કરશે, એ નીચે ધક્કો લગાવશે, અને જેટલો નીચે ધક્કો લગાવશે આપણે નીચે રહેલી પૃથ્વી, એ પૃથ્વી પણ સામે જ એટલો ધક્કો આ રોકેટને મારશે અને તેનાથી રોકેટ ઉપર જશે. બરાબર છે? અને રોકેટ જ ઉપર જાય ને. કોઈ દિવસ એવું સાંભળ્યું કે કોઈ લોન્ચ થયો, ઈસરોએ એક લોન્ચ કર્યો અને એનાથી પૃથ્વી જે છે એ આમ એની જે કક્ષામાં ફરતી હતી ત્યાંથી 1 ડિગ્રી નીચે આવી ગઈ? ક્યારે એવું સાંભળ્યું છે? ના, એવું ના થાય. કેમ? કેમ કે જે હલકી વસ્તુ હોય તે હલે, હે ને? હવે હું અહીંયા મારી સામે વોલ હોય અને હું જોઈને આમ બરાબર ધક્કો લગાવતી હોઉં તો વોલ તો નથી હલવાની ને, મારે પાછળ ખસવું પડે, હે ને? જેટલો હું ધક્કો વધારે લગાવું એટલી હું પાછળ ખસું. કેમ? કેમ કે મારું વજન વોલ કરતાં ઓછું છે. અને એટલા માટે અહીંયા શું થશે, રોકેટ જે છે એ જેટલો ધક્કો નીચે મારશે એટલો જ થ્રસ્ટ, બરાબર છે, ધક્કાને ઇંગ્લિશમાં થ્રસ્ટ કહેવાશે, એટલો થ્રસ્ટ એને ઉપર લાગશે. અને જેટલું વધુ બળતણ દહન થશે એટલો વધારે થ્રસ્ટ એને ઉપર મળશે અને રોકેટ આપણું ઉપર ચડશે. બરાબર છે? અને અહીંયા થ્રસ્ટ ઘણો વધુ જોઈએ. તમે જોયું હશે કે કેટલો બધો ધુમાડો અને કેટલી બધી આગ નીકળે છે. બીકોઝ પૃથ્વીનું જે વાતાવરણ છે, બરાબર છે, આજુબાજુમાં, એ એક પ્રેશર લગાવે આના ઉપર, ચડવા દેશે નહીં, પણ એ જે પ્રેશર લગાવશે એને ભેદીને ઉપર જવાનું હોય છે. અને એટલા માટે આપણે અહીંયા અલગ અલગ બળતણોનો ઉપયોગ કરીશું. પણ આટલા બધા બળતણ, અલગ અલગ ટાઈપના, એનો ઉપયોગ શા માટે કરવો, હે ને? આવા ટાઈપના ઘણા બધા બળતણ છે, તો એનો ઉપયોગ આપણે શા માટે કરીશું? એટલા માટે કરીશું કેમ કે આ બધા જ બળતણ છે, આ બધાનો ફાયદા અને ગેરફાયદા છે. અલગ અલગ બળતણ અલગ અલગ જગ્યાએ વપરાશે, અલગ અલગ રોકેટ્સમાં વપરાશે. આપણી એપ્લિકેશન કેવી છે તેના ઉપર આ બધું ડિપેન્ડન્ટ હોય છે. હવે આપણે પહેલા તો બળતણ વિશે જાણવું જોઈએ. તમને એન્જિન્સની અંદર તો આ 3 જ નામ યાદ રાખવાના છે, અને કદાચ એ જ ક્રાયોજેનિક એન્જિન એટલે શું અથવા ક્રાયોજેનિક ફ્યુઅલ એટલે શું પૂછી શકે છે. સો આ ફ્યુઅલ શું છે અને આ બધાના કાર્યો શું છે, બરાબર છે, લાક્ષણિકતાઓ પર ક્વેશ્ચન્સ આવે છે. પ્રશ્નો કેવા પૂછાય છે અહીંયાથી? યસ, ક્વેશ્ચન્સ આવે છે બેઝિક્સમાંથી, બરાબર. આપણે ઇવન આગળ જે ઓર્બિટ્સ કરીએ એમાંથી પણ ક્વેશ્ચન્સ આવે છે, એઝ વેલ એઝ સ્પેસમાં બેઝિક્સમાંથી ક્વેશ્ચન આવે છે, જેમાં તમને પૂછાઈ શકે છે કે ઘન બળતણ છે એના ફાયદા શું છે, ઘન બળતણના ગેરફાયદા નીચેનામાંથી કયા છે. 3 બળતણ વિષયના ફાયદા અથવા ગેરફાયદા પૂછી શકે છે. ઘણીવાર આ બળતણો વિશે કમ્પેરિઝન પૂછે છે કે ઘન બળતણ છે તો એની લાક્ષણિકતા આવી હોય, જ્યારે પ્રવાહીની આવી હોય, બંનેમાં જે ઓપોઝિટ હોય તે પૂછી શકે છે. તો લાક્ષણિકતાઓ પર ક્વેશ્ચન આવી શકે છે, અથવા જસ્ટ નીચે એવું લખ્યું હોય કે ક્રાયોજેનિક બળતણ છે તેમાંથી નીચેનામાંથી કઈ કઈ લાક્ષણિકતાઓ ક્રાયોજેનિક બળતણની હોઈ શકે છે. અને એટલા માટે આપણે હવે આ જે બળતણો છે તેને આપણે કઈ રીતે લઈશું? આપણે ફાયદા અને ગેરફાયદા આ રીતે આપણે આને ભણીશું અને ફાયદા ગેરફાયદા કરીશું, એટલે પછી આપણે કમ્પેરિઝન પણ કરી શકીશું, એઝ વેલ એઝ આપણે તેની લાક્ષણિકતાઓ પણ જાણી લઈશું. એટલે કે આપણે હવે બળતણ વિશે જાણીશું, બરાબર છે. તો બળતણો કયા કયા પ્રકારના છે તે આપણે જોયું. આ બળતણ, બરાબર છે, એને ઇંગ્લિશમાં ફ્યુઅલ્સ કહેવાય અથવા કહેવાશે પ્રોપેલન્ટ. ફ્યુઅલ અથવા પ્રોપેલન્ટ્સ એને કહેવામાં આવશે, ઠીક છે. પ્રોપેલન્ટ એટલે શું? ફ્યુઅલ્સ. પણ પ્રોપેલ, ટુ પ્રોપેલ, એ વર્ડનો મિનિંગ શું થશે? તો ટુ પ્રોપેલ એટલે ધક્કો મારીને આગળ વધારવું. ટુ પ્રોપેલ એટલે થ્રસ્ટ આપીને આગળ વધારવું. સો પ્રોપેલન્ટ એટલે કે જે ધક્કો મારી આપતા હોય, અને ધક્કો કોણ મારી આપશે? ફ્યુઅલ, હે ને? એ બળશે અને આપણી ગાડી આગળ ચાલશે, આપણે પ્રોપેલ થઈશું, આપણે આગળ વધીશું. ને અહીંયા પણ આગળ નથી વધારવાના, આપણે ઉપર વધારવાના છે. તેમ છતાં ધક્કો મારીને તો ઉપરની બાજુ આગળ વધારે છે, એટલે એને પ્રોપેલન્ટ્સ કહેવાશે. આ જે પ્રોપેલન્ટ્સ છે, બરાબર છે, આ પ્રોપેલન્ટ્સ આપણે જોયું તે પ્રમાણે એક છે ઘન બળતણ. ઓકે, અને અહીંયા આપણે ફાયદા એટલે કે બેનિફિટ્સ અને ગેરફાયદા એટલે કે ડ્રોબેક્સ, અથવા અહીંયા એડવાન્ટેજીસ ઓર ડિસએડવાન્ટેજીસ, આ રીતે આપણે આ બંને વસ્તુને અહીંયા જોઈશું. સો ફર્સ્ટ ઘન બળતણ લઈએ. સૌથી મોટો ફાયદો ઘન બળતણનો એ છે કે ઘન બળતણનો થ્રસ્ટ જે છે, બરાબર છે, અથવા તો આપણે જેને કહીશું ધક્કો જે છે, એ કેવો હોય છે? વધુ હોય છે. થ્રસ્ટ આપણને ઘન બળતણ વધારે આપશે, એટલે કે ઘન બળતણ વધારે ધક્કો લગાવી અને એને ઉપર
મોકલી શકશે. તો આ એક ફાયદો છે. બીજો ફાયદો એ છે કે ઘન બળતણમાં લીકેજ ન થશે. બરાબર છે. તો ઘન બળતણ લીક ન થાય, ઘન બળતણમાં લીકેજ હશે નહીં. અને જો લીક ન થાય એવી વસ્તુને આપણે લાંબા સમય સુધી સાચવી શકીએ. બરાબર છે. આપણે કોઈ પણ નોર્મલ ટેન્ક્સમાં એને સ્ટોર કરી શકીએ અને એક વખત બનાવી અને લાંબા સમય સુધી વાપરી શકીએ. તો લીક ન થાય એટલે એની સંગ્રહનો જે ટાઈમ છે, બરાબર છે, સંગ્રહનો જે સમય છે, એટલે કે એની સ્ટોરેજ લાઈફ જે છે તે કેવી છે? વધુ છે. તો ઘન બળતણ એક તો ધક્કો વધારે લગાવી આપશે, બીજું કે લીક ન થાય. તમે કોઈ દિવસ એવું જોયું કે તમે ઘરમાં ફટાકડા મૂક્યા હોય, ફટાકડા ટાઈપનું જ વસ્તુ હોય, સમજી લો, તો જે દારૂગોળો હોય એ ટાઈપના દારૂગોળો ટાઈપની જ વસ્તુ હોય, RDX, IED, આ બધી વસ્તુ તમે જોઈ હશે કે જે ધમાકો કરી આપે. ને અહીંયા આપણે ધમાકો જ કરીએ છીએ ને, હે, આગ જ લગાડીએ છીએ અલ્ટિમેટલી. તો આગ લગાડવા માટે આવા બળતણોનો ઉપયોગ થઈ શકે છે. તો અહીંયા શું થશે કે લીક થશે નહીં. તમે કોઈ દિવસ એવું જોયું કે તમે શેલ્ફ પરથી ફટાકડા ઉતાર્યા હોય લાસ્ટ યરના અને તમે એવું જોયું કે બધું લીકેજ થઈને નીકળી ગયું ને ખરાબ થઈ ગયા ફટાકડા, કે અંદર પાછળ જે પેલો આપણું જે બોમ્બ છે, સૂતળી બોમ્બ, એની ખાલી રસીઓ રહી ગઈ ને અંદર કશું રહ્યું નહીં, એવું હોય ના ને. એટલે અહીંયા લીક ન થાય. ઘન વસ્તુ જે છે એના લીક થવાના ચાન્સીસ ઓછા હોય અને એટલા માટે એની સંગ્રહ ક્ષમતા વધારે હોય, વધારે લાંબો સમય સુધી સંગ્રહ કરી શકાય. અને આ બંને કારણોસર એક તો લીક ન થાય એઝ વેલ એઝ જેનો સ્ટોરેજ લાઈફ વધારે છે, આના કારણે ઘન બળતણ જે છે એ આપણને સસ્તા પડે. બરાબર છે. ઘન બળતણ કેવા પડશે? આપણને સસ્તા પડશે. કઈ રીતે? બંને કારણોસર. લીક ન થાય એનો મતલબ છે કે આપણે જે ટેન્ક્સ જે છે એ કોઈ પણ જગ્યાએ એનો સંગ્રહ કરી શકીએ છીએ. સ્ટોરેજ લાઈફ લાંબી છે એટલે આપણે એને બલ્કમાં પ્રોડ્યુસ કરી શકીએ છીએ. ઘણા વધુ જથ્થામાં આપણે પ્રોડ્યુસ કરી અને એને લાંબા સમય સુધી સંગ્રહી શકીએ છીએ. લેટ્સ સે આજે પ્રોડ્યુસ કર્યું હોય તો આવતા વર્ષે, બરાબર છે, આવતા વર્ષે પણ આનો ઉપયોગ થઈ શકે છે. સો સ્ટોરેજ લાઈફ વધારે થશે અને એટલે આપણે એને વધુ જથ્થામાં, એક તો સ્ટોરેજ ટેન્ક્સ છે એની પાછળ બહુ ખર્ચો કરવો નહીં પડે એટલે સસ્તું પડે. પ્રોડક્શન કોસ્ટ પણ આની સસ્તી પડતી હોય છે. એઝ વેલ એઝ આપણે બલ્કમાં પ્રોડ્યુસ કરીએ છીએ એટલે આપણને ઇકોનોમીઝ ઓફ સ્કેલ એ આપણને મળશે. ઇકોનોમીઝ ઓફ સ્કેલ એટલે શું? જ્યારે આપણે વધુ જથ્થામાં પ્રોડક્શન કરીએ તો પ્રોડક્શન કોસ્ટ ઓછી પડે. શા માટે? તો એક તો આપણે એક જ એસેમ્બલીમાં ઘણું બધું પ્રોડ્યુસ કરી દઈશું. એક જ લાઇટ બિલ એમાં આવશે, બરાબર છે, કંપની માટે, જો જે કંપની પ્રોડ્યુસ કરતી હોય એના માટે. એઝ વેલ એઝ કારીગરો જે છે તે એક જ વખત ઓક્યુપાય થયા એટલે પેમેન્ટ પણ એમને એક સાથે કરી શકાય. અને એટલા માટે તમે આનું એક્ઝામ્પલ જો આપું તમને, કમ્પેરિઝન કરવી હોય તો તમે જોજો કે તો તમે પેલું પીચકું, બરાબર છે, કેચઅપનું પાઉચ લેવા જશો, બટ એની કોસ્ટ જોજો, અને 2 લીટર વાળું પાઉચ તમે લાવશો મોટું, તો એની કોસ્ટ જોજો. તો જ્યારે કોસ્ટ કમ્પેરિઝન કરશો ને તો તમને ખબર પડશે કે આ બંનેમાં પર ગ્રામ જે છે ને એ તમને પીચકુમાં વધારે પડશે, કોસ્ટ જે પડશે તે. જ્યારે 2 લીટર વાળું છે એમાં પર ગ્રામ તમને જે ખર્ચો થયો તે ઓછો થશે. તમારે ઓછા પૈસા ચૂકવી અને તમે વધુ જથ્થો મેળવી શકો છો. શા માટે આવું? કેમ કે એ બલ્કમાં પ્રોડ્યુસ થયું છે, બલ્કમાં એનું પેકેજિંગ થયું છે. પેકેજિંગ કોસ્ટ પણ એક જ વખત લાગી ને. તો એ પ્રમાણે એઝ વેલ એઝ તમે જોઈ શકશો કે કોઈ પણ જગ્યાએ તમે 5 લીટરનું ડિટર્જન્ટનું પેકેટ લાવશો કે તમે ઓછા જથ્થાની અંદર લેશો તો જે ઓછા જથ્થામાં હશે એમાં પર ગ્રામ કે પર લીટર કોસ્ટ તમને વધારે પડે. અને અહીંયા આને કહેવાય ઇકોનોમીઝ ઓફ સ્કેલ, કે જેટલા જથ્થામાં તમે પ્રોડ્યુસ કરશો એટલું એ સસ્તું પડે. અને આ બંને કારણોસર કે લીક ન થાય એટલે સ્ટોરેજ ટેન્ક્સ જે છે, ઓર્ડિનરી સ્ટોરેજ ટેન્કમાં આપણે એને રાખી શકીએ છીએ તો એનો ખર્ચો પણ ઓછો છે. એઝ વેલ એઝ બલ્કમાં પ્રોડ્યુસ કરી શકીશું બીકોઝ સ્ટોરેજ લાઈફ લાંબી છે, વધુ પ્રોડ્યુસ કરી શકાય, જરૂર હોય તો જેટલું જરૂર હોય એટલું વપરાય અને બાકીનું ફરી વપરાય. અને એટલા માટે ઇકોનોમીઝ ઓફ સ્કેલ મળે. અને બંને કારણોસર આપણા ઘન બળતણ જે છે સસ્તા છે. તો પછી મેડમ આટલા બધા ફાયદા છે કે ધક્કો આટલો બધો આપે છે સૌથી વધારે, હે ને, સૌથી વધારે ઇન શોર્ટ કે વધારે બીજા પ્રવાહી બળતણો કરતા વધારે થ્રસ્ટ આપણને મળે છે, સ્ટોરેજ લાઈફ લાંબી છે, ઇકોનોમીઝ ઓફ સ્કેલ મળે છે, સસ્તા છે, લીક નથી થતા. તો પછી આને જ વાપરીએ ને, હે ને. બીજા બળતણ બનાવવાની શી જરૂર પડી આપણે? કારણ કે ઘન બળતણ જ્યારે હોય, સોલિડ ફ્યુઅલ જ્યારે હોય તે વખતે આપણી પાસે કંટ્રોલ હોય નહીં. કંટ્રોલ ન હોવાનો મતલબ શું? કે એકવાર જો સ્ટાર્ટ થાય
તો સ્ટાર્ટ થયા પછી એને સ્ટોપ કરી શકાશે નહીં. એટલે કે એકવાર એન્જિન ચાલુ થયું પછી એ આગ લાગી પછી એને ઓલવી શકાશે નહીં. જ્યાં સુધી એ જે ટેન્ક છે એમાં બધું જ બળતણ પૂરું નહીં થાય ત્યાં સુધી અહીંયા કંઈ જ કરી શકાય નહીં, આપણે એને અટકાવી શકીએ નહીં. લેટ્સ સે ઘન બળતણ છે, બરાબર છે, તો અહીંયા આ રીતની ટેન્ક હોય. સપોઝ ટેન્ક એકચ્યુઅલી કેવી હોય, આપણી નળાકાર શેપમાં હોય ને, આપણા રોકેટ જે છે કેવા નળાકાર શેપમાં છે, અને આની અંદર આખું જ ફ્યુઅલ ભરેલું હોય આ રીતે આખામાં, ઠીક છે, અને ઘન છે એટલે આખામાં ફ્યુઅલ છે. હવે થશે શું કે અહીંયાથી એક વખત ઇગ્નિશન ચાલુ થઈ ગયું, એક વખત એને બળવાનું સ્ટાર્ટ થયું, પછી જ્યાં સુધી આ બધું જ ફ્યુઅલ નહીં પતે ને ત્યાં સુધી એને અટકાવી શકાશે નહીં. બીજી વસ્તુ કે અહીંયા આપણે સ્પીડ ચેન્જ કરી શકીએ નહીં, આપણે એની ઝડપ જે છે એ બદલી શકીશું નહીં. શા માટે ઝડપ ન બદલાય? બીકોઝ આ સોલિડ છે, અહીંયાથી આગ લાગી એટલે પહેલું જે આ લેયર છે એ બળી જશે, એ બળ્યા પછી ઉપરનું લેયર બળશે, ત્યાર પછી તેની ઉપરનું લેયર બળશે, અને આખું જે ફ્યુઅલ છે એ એક જ ક્વોલિટીનું હોય એટલે એક લેયર બળતા જેટલો સમય લાગશે એટલો જ સમય ઉપરવાળું લેયર બળતા લાગશે, એટલો જ સમય તેની ઉપરવાળું લેયર બળતા લાગશે. ને એના કારણે થશે શું કે એક જ રેટથી આ ફ્યુઅલ બળશે, અને એક જ રેટથી બળે એટલે ધક્કો પણ એક જેવો જ લાગે, અને એના કારણે જેટલો ધક્કો વાગે એટલી જ સ્પીડ આપણને મળે, અને એના કારણે અહીંયા સ્પીડ બદલી શકાય નહીં. એટલે એક વખત લોન્ચ થાય એટલે જે ડાયરેક્શનમાં જતું હોય એ ડાયરેક્શનમાં સીધું એ જયા કરશે. સૂતળી બોમ્બ હોય, બરાબર, અને એને આપણે ફોડવા મૂક્યો હોય તો એ જગ્યાએ થશે શું કે તમે એક વખત આગ લગાવી તો જ્યાં સુધી પેલી રસી આ બોમ્બમાં નહીં પહોંચી હોય, આવી રીતના રસી હોય જ્યાં સુધી આ બોમ્બની અંદર નહીં પહોંચે ત્યાં સુધી તમે જઈને પગ મૂકી શકશો, કંઈ પણ કરી શકશો. પણ એક વખત જો એ બોમ્બની અંદર જતી રહે પછી ભાગ્યા સિવાય કોઈ ઉપાય નહીં. તમે જો એના ઉપર સૂઈ બી જાઓ તો તમને લઈને એ ફૂટે. કોઈ દિવસ એવો રિસ્ક લેતા નહીં, હા, જોજો કે મેડમે કીધું તું ટ્રાય કરી લઈએ, ના, ન કરાય એવું. પણ તમને ખ્યાલ છે આ વસ્તુ, બરાબર છે, કે એક વખત અંદર જાય પછી કંઈ થઈ શકે નહીં, અને અહીંયા તો ડાયરેક્ટ જ જાય, રસી ના હોય, હે ને. સો એક વખત આગ લાગે તો બુઝાવી શકાય નહીં, એઝ વેલ એઝ સ્પીડ પણ આપણે ચેન્જ નહીં કરી શકીએ, કેમ કે દહન એક જ રેટથી થશે, એક જ એરિયો છે, એક જ એરિયા છે બધાનો, તો એક જ રેટથી દહન થશે, તો સ્પીડ ચેન્જ ન થાય, અને સ્પીડ ચેન્જ ન થાય તો આપણે એની દિશા પણ બદલી શકીએ નહીં. અહીંયા દિશા પણ બદલાશે નહીં. કઈ રીતે? તો તમે બધાએ વ્હીકલ ચલાવ્યું હશે અથવા પાછળ બી બેઠા હશો તો તમે જોજો કે જ્યારે પણ આપણે વળાંક લેવો હોય, ટર્નિંગ આવે એટલે સ્પીડ ઓછી કરવી પડે. તમે બધા સ્પીડ ઓછી કરતા હશો, તો સ્પીડ જેવી ઓછી કરશો તો જ તમે વળાંક ઇઝીલી લઈ શકશો. જો એ જ સ્પીડે તમે વળાંક લેવા જાઓ તો શું થાય? ફેંકાઈ જવાય ને. હા, તો અહીંયા પણ એ જ વસ્તુ થશે. અહીંયા પણ તમારે જો ડાયરેક્શન ચેન્જ કરવી હોય, દિશા બદલવી હોય તો ઝડપ ઘટવી જરૂરી છે, અને અહીંયા આપણે ઝડપ વધારી કે ઘટાડી નથી શકતા એટલે દિશા પણ ચેન્જ થશે નહીં. તો એનો ડ્રોબેક છે, ગેરફાયદા છે. અને સ્પેસમાં એવી જગ્યાઓ આવશે કે જ્યાં આપણને દિશા બદલવાની જરૂર હોય. આપણે કરીએ છીએ શું, આપણે એક જગ્યાએ એક ઓર્બિટની અંદર આપણે મૂકવાનું છે, બરાબર, તો પૃથ્વી પરથી લોન્ચ થાય તો ઓર્બિટ સુધી પહોંચવું પણ જોઈએ ને, અને આવી રીતના સીધું ના હોય. ઘણી વખત એવું હોય કે આ રીતના જઈ અને આ બાજુ કોઈ જગ્યાએ મૂકવું હોય, તો ઓર્બિટમાં પહોંચાડવા માટે દિશા બદલાવવી જરૂરી છે, અને એટલા માટે આ અહીંયા થઈ શકતું નથી. એ ઘન બળતણ એટલે કે સોલિડ ફ્યુઅલ જે છે એનો ગેરફાયદા છે. ઓકે, હવે આપણે લઈશું પ્રવાહી બળતણો, લિક્વિડ ફ્યુઅલ. તો પ્રવાહી બળતણ જો લઈએ, લિક્વિડ ફ્યુઅલની વાત કરીએ તો ઘન બળતણનો જે ડ્રોબેક છે, સૌથી મોટો ડ્રોબેક કે કંટ્રોલ નથી, એ જ આપણા પ્રવાહી બળતણનો ફાયદો છે, બરાબર. સૌથી મોટો બેનિફિટ છે કે પ્રવાહી બળતણ હોય એટલે આપણી પાસે ફૂલ કંટ્રોલ મળે. આપણને કંટ્રોલ જે મળશે આ બળતણ ઉપર એ ટોટલ રહેશે. એકવાર સ્ટાર્ટ થાય તો એને સ્ટોપ પણ કરી શકાશે, એટલે સ્ટાર્ટ થયા પછી આપણે એને સ્ટોપ કરી શકીશું. અહીંયા ઝડપ પણ આપણે બદલી શકીશું, અને ઝડપ બદલાય તો આપણે દિશા પણ બદલી શકીશું. કઈ રીતે થશે? તો જ્યારે પણ પ્રવાહી બળતણ હોય એટલે આ જે આપણી ટેન્ક હોય ને, આ ટેન્કની અંદર વચ્ચેની બાજુ, વચ્ચે ઓર એલ્સ ગમે ત્યાં, પણ અહીંયા ફ્યુઅલ જે છે એ અલગ જગ્યાએ હોય. એટલે કે આ બાજુમાં સપોઝ આ જે સાઈડ વાળી જગ્યાઓ છે બધી બાજુ, આ જગ્યાએ
ફ્યુઅલ સ્ટોર્ડ છે અને પિસ્ટન જે છે એટલે કે જ્યાં દહન થશે તે અલગ જગ્યા હોય. આપણું બાઇક છે તો એ પણ શું વાપરે છે? પેટ્રોલ વાપરે છે, લિક્વિડ ફ્યુઅલ છે. અને આપણે જોયું હશે કે ફ્યુઅલ ટેન્ક છે એની અંદર સીધા દિવાસળી સળગાવી નાખ્યા છે દહન કરવા માટે? ના ને. આપણે શું કરીએ છીએ એના માટે? તો આપણી ટેન્ક ઉપરની બાજુ હોય અને ત્યાંથી એક પેલી પાઇપ જતી હોય, એ પેલા નીચેવાળા એન્જિનમાં જાય અને એન્જિનની અંદર પિસ્ટન હોય કે જ્યાં દહન થાય છે. તો અહીંયા પણ એ જ રીતે કે ફ્યુઅલ જે છે લેટ્સ સે આ જગ્યાએ છે અલગ જગ્યાએ, અને અહીંયા એક વાલ્વ મૂકેલો હોય કે જ્યાંથી ફ્યુઅલ આપણે ઇન્જેક્ટ કરી શકીએ, અંદર મોકલી શકીએ. અહીંયા હવે થશે શું? એટલે વાલ્વ બંધ કરી દો તો રોકી દેવાય, વાલ્વ ચાલુ કરો તો બળતણનું દહન થાય. તો અહીંયા અને બીજું કે અહીંયા આપણે કંટ્રોલ કરી શકીએ કે કેટલું બળતણ જશે અને કેટલું વધારે મોકલવું, ઓછું મોકલવું, એ અહીંયા વાલ્વ થ્રુ આપણા હાથમાં રહેશે. નીચે ગ્રાઉન્ડ સ્ટેશનથી આ બધી વસ્તુઓ થઈ શકે છે. તો આ વસ્તુ રહેશે. હવે થશે શું? બાઇકની અંદર જેમ આપણે સ્પીડ વધારવી હોય તો આપણે શું કરીએ? એસેલરેટર વધારીએ. એસેલરેટર વધારીએ એનો મતલબ શું થાય? કે વધુ પ્રમાણમાં પેટ્રોલ એ આપણા એન્જિનમાં જશે. જેટલું વધુ પેટ્રોલ એન્જિનમાં જાય એટલું વધારે પ્રમાણમાં દહન થાય, એટલું વધારે એ સળગે, અને જેટલું વધારે સળગશે એટલો વધારે ધક્કો લાગશે અને આપણી સ્પીડ વધશે. વાઇસે વર્સા, જો આપણે સ્પીડ ઓછી કરવી હોય તો આપણે એસેલરેટર ઓછું કરતા હોઈએ છીએ. જ્યારે એસેલરેટર ઓછું કરીએ તે વખતે ઓછું બળતણ જે છે એ એન્જિનમાં જશે, અને ઓછું બળતણ એન્જિનમાં જશે તો ઓછું દહન થશે, ઓછા બળતણનું દહન થશે અને ધક્કો ઓછો લાગશે, આપણી સ્પીડ ઓછી થઈ જશે. સેમ પ્રિન્સિપલથી અહીંયા પણ એવું થશે કે આપણે જો વધુ બળતણ અહીંયા ઇન્જેક્ટ કરીશું તો એટલું વધારે દહન થશે, નીચે એટલો જ ધક્કો વાગશે અને સ્પીડ વધશે. જ્યારે ઓછું બળતણ ઇન્જેક્ટ કરીએ તો ઓછો ધક્કો વાગે અને સ્પીડ ઓછી થાય, અને સ્પીડ ઓછી થાય તો દિશા આપણે ઇઝીલી બદલી શકીએ. તો આ પ્રવાહી બળતણ જે છે એના ફાયદા છે કે ફૂલ કંટ્રોલ છે, સ્ટાર્ટ કરીએ તો સ્ટોપ કરી શકાય, આપણે એને અટકાવી પણ શકીએ, એઝ વેલ એઝ ઝડપ અને દિશા બંને બદલી શકાય છે. તો પછી મેડમ આને જ વાપરીએ ને આપણે આનો જો આટલો મોટો ડ્રોબેક હતો કે આપણે ઝડપ અને દિશા બદલી નથી શકતા અને આપણે એને પ્રોપરલી ઓર્બિટમાં મૂકવી હોય તો આપણે ઝડપ અને દિશા બદલવી પડે, તો પછી આપણે પ્રવાહી કેમ નથી વાપરતા? તો આવી હવે પ્રવાહીના ડ્રોબેક્સ પર. તો પ્રવાહીના ડ્રોબેક્સ એ છે કે અહીંયા જે થ્રસ્ટ મળશે એ કેવો મળશે? ઘન બળતણ કરતા ઓછો છે. યસ, ધક્કો એ ઓછો લગાવશે. થ્રસ્ટ જે મળશે એ ઘન બળતણ કરતા ઓછો મળશે. બીજી વસ્તુ કે અહીંયા લીક થવાના ચાન્સીસ છે, લીક થઈ શકે છે, અને લીક થતા હોય તો એની સ્ટોરેજ લાઈફ કેવી રહેશે? સ્ટોરેજ લાઈફ જે છે એ પણ કેવી થશે? ઓછી થઈ જશે. તો લીક થવાના ચાન્સીસ છે અને સ્ટોરેજ લાઈફ ઓછી થશે. લીક થવાના ચાન્સીસ શા માટે છે? તો એક તો પ્રવાહી છે, થોડી ઘણી ક્રેક પડી જાય કે કંઈ પણ થઈ શકે છે. આવતા જતા જો કદાચ જે ટેન્ક છે જે હાથમાંથી છૂટી ગઈ કોઈના, નો ડાઉટ હાથમાંથી ના છૂટે, પણ કોઈ પણ રીતે લીક થઈ શકે છે. એક તો આ પ્રવાહી હોવાના કારણે થોડી બીજો એને હોલ મળી જાય તો લીક થઈ જાય. ઇવન અહીંયા હોલ્સ ક્રિએટ થઈ શકે છે. શા માટે? બીકોઝ અહીંયા એવું છે કે આ જે બળતણ જે છે, આ બળતણ શું કરશે? આ જે લિક્વિડ બળતણ એ રિએક્ટિવ હોય, એ રિએક્શન્સ કરી શકે, ઓક્સિડેશન કરી શકે ટેન્ક્સનું, અને એનાથી થશે શું? જે આ રિએક્શન થાય એટલે આપણી જે ટેન્ક હોય, જો આયરનની વાપરી હોય તો એમાં જંક લાગી શકે છે. રિએક્શન થવાનો મતલબ એ છે. તો જ્યારે જો જંક લાગે, અને તમે જોયું હશે ને કોઈ પણ જગ્યાએ જંક લાગે એટલે ધીમે ધીમે એ જે મેટલ છે એ નીકળી આવે. તો મેટલ નીકળી આવી શકશે અને એના કારણે થશે શું કે આ જે હોલ છે, જે મેટલ નીકળી ગઈ એના કારણે ત્યાં કાણું પડી શકે છે, હોલ થઈ શકે છે. અને જ્યારે આ રીતે હોલ થઈ શકતો હોય એટલે કે લીક થયું, ઓકે, સો સ્ટોરેજ લાઈફ ઓછી થઈ જશે. જેટલો વધુ સમય આ ટેન્કમાં રહેશે લિક્વિડ ફ્યુઅલ્સ, એટલા વધારે જંક લાગશે, એટલા વધારે કાણા પડે અને લીક થઈ શકે છે. અને એટલા માટે એની સ્ટોરેજ લાઈફ ઓછી હોય. અને આ બંને કારણોસર આ જે છે એ આપણને કેવા પડશે? ઘન બળતણ કરતા મોંઘા પડશે. અહીંયા થશે શું? એક તો અને બંને કારણો થશે, બરાબર છે. લીક થવાના ચાન્સ છે અને એટલે આપણે નોર્મલ આયરન ટેન્કની અંદર એને મૂકી ના શકીએ. આપણે સ્ટેનલેસ સ્ટીલની ટેન્ક્સ અથવા તો વધુ સારા મેટલની ટેન્ક્સ જોઈશે. તો આજે વધુ સારા મેટલની ટેન્ક્સ જોઈતી હોય એટલે કે ખર્ચો કરવો પડે ને ભાઈ. બીજું કે અહીંયા જે લિક્વિડ ફ્યુઅલ્સ યુઝ થાય છે તે આપણા નોર્મલ પેટ્રોલ ડીઝલ તો હોય નહીં. અહીંયા હાઈ ક્વોલિટીના એકદમ અતિશુદ્ધ પ્રકારના ફ્યુઅલ્સનો યુઝ થતો હોય છે, તો એનું શુદ્ધિકરણ જે છે એમાં પણ ખર્ચો થાય. તો પ્રોડક્શન કોસ્ટ છે, સ્ટોરેજ કોસ્ટ પણ વધી ગઈ, કેમ કે આપણે ટેન્ક્સ જે છે એ વધારે સારી ક્વોલિટીના બનાવવા પડે છે. પ્લસ અહીંયા આપણને ઇકોનોમીઝ ઓફ સ્કેલ મળશે નહીં. શા માટે નહીં મળે?
કેમ કે જો લીક થવાના ચાન્સીસ હોય, સ્ટોરેજ લાઈફ ઓછી હોય, તો જ્યારે આપણે લોન્ચ કરવાનો હોય ને, એ લોન્ચ કરવાના સપોઝ 2-3 મહિના પહેલા જ આપણે એને બનાવી શકીએ, એના પહેલા બનાવી શકાય નહીં. અને જેટલું જરૂરી હોય આ લોન્ચ માટે એટલું જ ફ્યુઅલ બનાવી શકાય. તમે વધુ પ્રમાણમાં બનાવીને એને લાંબા સમય સુધી સ્ટોર કરી શકશો નહીં. અને એટલા માટે થશે શું? ખર્ચો વધી જાય, હે ને, કે જ્યારે આપણે જરૂર પડે ત્યારે આપણે નવી એસેમ્બલી લાઈન એને એસ્ટાબ્લિશ કરવી પડે, એના માટે લાઇટ બિલ બી એટલું આપવું પડે, કોસ્ટ અહીંયા વધી જશે. ઠીક છે, સો આ આપણને કેવા પડશે? મોંઘા પડશે. સો અહીંયા આપણે જોઈ લીધું બંનેના ફાયદા અને ગેરફાયદા છે. ઓકે, હવે આપણે જઈશું ક્રાયોજેનિક ફ્યુઅલ પર. ક્રાયોજેનિક બળતણો. તો ક્રાયોજેનિક બળતણની વાત કરીએ તો આનો સૌથી મોટો ફાયદો એ છે કે ક્રાયોજેનિક બળતણનો થ્રસ્ટ એ સૌથી વધુ છે ઘન અને પ્રવાહી કરતા. આ સૌથી વધારે ધક્કો લગાવે. સૌથી વધારે ધક્કો શા માટે લગાવશે? બીકોઝ ફર્સ્ટ તો એની પાવર ડેન્સિટી વધારે છે. પાવર ડેન્સિટી આની વધારે છે એટલે સૌથી વધારે ધક્કો લગાવશે. અને પાવર ડેન્સિટી વધુ હોવાનો મતલબ શું? પાવર ડેન્સિટી એટલે ઘનતા. તમને ઘનતા વિશે તો ખબર હશે ને, કે ઘનતા એટલે શું? તો ઘનતાનો મતલબ એવો થશે કે ઓછી જગ્યામાં વધુ વસ્તુ સમાઈ શકે. પણ અહીંયા પાવર ડેન્સિટી છે, તો પાવર ડેન્સિટીનો મતલબ એવો થશે કે ઓછું બળતણ વાપરીને વધુ થ્રસ્ટ પ્રોડ્યુસ કરી શકાય, એનર્જી આપણને વધારે મળે, વધારે ધક્કો મળે. અને શા માટે એવું થશે? બીકોઝ ક્રાયોજેનિક ફ્યુઅલ્સ જે છે એ કયા હોય છે? એ હોય છે હાઇડ્રોજન એઝ અ ફ્યુઅલ યુઝ થાય, અને હાઇડ્રોજનને બાળવા માટે અહીંયા ઓક્સિડાઇઝર તરીકે ઓક્સિજનનો ઉપયોગ થશે. અને તમને ખબર જ હશે કે હાઇડ્રોજન ફ્યુઅલ એની દહન ક્ષમતા સૌથી વધારે હોય. સૌથી વધુ એનર્જી આપતું ફ્યુઅલ જો કોઈ હોય તો એ છે હાઇડ્રોજન. અને અહીંયા આપણે ક્રાયોજેનિક એન્જિનમાં હાઇડ્રોજનનો ઉપયોગ કરીએ છીએ. તો હાઇડ્રોજનનો જ્યારે ઉપયોગ કરતા હોય તો ઓબ્વિયસલી આપણને પાવર ડેન્સિટી વધારે મળશે, ઓછા પ્રમાણમાં એ બળશે. સપોઝ 1 લિટર પેટ્રોલ બાળવાથી જેટલો ધક્કો મળતો હશે એના કરતાં ઘણા વધારે પ્રમાણમાં ધક્કો તમને 1 લિટર હાઇડ્રોજન બાળવાથી મળશે. સો અહીંયા પાવર ડેન્સિટી વધારે છે. બીજી વસ્તુ કે અહીંયા આની ફ્યુઅલ ડેન્સિટી પણ વધારે છે. સો વોટ ઇઝ ફ્યુઅલ ડેન્સિટી? ફ્યુઅલ ડેન્સિટી એટલે શું? તો ફ્યુઅલ ડેન્સિટીનો મતલબ એવો થશે કે આ જગ્યાએ આપણે ઓછી જગ્યામાં વધુ પ્રમાણમાં બળતણનો સમાવેશ કરી શકીશું. ઓછી જગ્યામાં વધુ બળતણ સમાવી શકાય. ઘનતાનો મતલબ તો એ જ થયો ને, કે એકમ કદમાં રહેલા પદાર્થનો જથ્થો. તો આ જે જથ્થો છે એ વધુ હોય. જેમ કે ડેન્સિટીની વાત કરીએ તો તમને ખ્યાલ હશે કે રૂ અને કમ્પેરિઝન લઈએ પથ્થરની, તો પથ્થર જે છે એની ડેન્સિટી કેવી હોય? વધુ હોય. અને રૂની ડેન્સિટી ઓછી હોય. શા માટે? કેમ કે પથ્થર 1 કિલોગ્રામનો પથ્થર એ આટલી જ જગ્યામાં સમાય. જ્યારે રૂ 1 કિલોગ્રામ લેવું હોય તો આટલી મોટી ગાંસડી બને, હે ને, આટલી મોટી જગ્યામાં રોકે. અને એટલા માટે અહીંયા શું થશે કે પથ્થરની ઘનતા વધી જશે, ઓછા જગ્યામાં વધુ જથ્થો સમાશે, જ્યારે રૂની ઘનતા ઓછી છે, વધુ જથ્થા માટે જગ્યા વધુ જોઈશે. સો અહીંયા ફ્યુઅલ ડેન્સિટી ઓછી હોવાનો મતલબ વધુ હોવાનો મતલબ એ છે કે ઘણી ઓછી જગ્યામાં વધુ માત્રામાં આપણે બળતણનો સમાવેશ કરી શકીએ છીએ. અને શા માટે એવું છે? તો યાદ કરો, આ બળતણ કેવા સ્વરૂપે હોય છે? ક્રાયો સ્વરૂપમાં, હે ને, એટલે કે નેગેટિવ ટેમ્પરેચર્સ પર હોય છે. અને આમે તમે જોયું આ શું છે? હાઇડ્રોજન અને ઓક્સિજન. હાઇડ્રોજન અને ઓક્સિજન શું છે? વાયુઓ છે, હે ને, ગેસિયસ ફોર્મમાં છે. અને જો ગેસિયસ ફોર્મ હોય તો ગેસ તો વધુ જગ્યા રોકે કે નહીં, ઘન અને પ્રવાહી કરતા. સાચું કે ખોટું? પણ આપણે કરીએ છીએ શું? યાદ કરો, ક્રાયો સ્વરૂપમાં લાવીએ, એનો મતલબ કે એને નેગેટિવ કરીએ. તો અહીંયા શું થશે કે આ બંને જે છે આ બંનેને આપણે નેગેટિવ ટેમ્પરેચર્સ ઉપર લઈ આવીએ છીએ. અને જ્યારે આવું કરીએ તો થાય શું? ઓછી જગ્યા રોકે ને. તમને ખબર હશે કે ઘન એટલે શું? તો ઘનની અંદર અણુઓ આવા ચપોચપ બેઠેલા હોય, અને ગરમી આપીએ એટલે ઘનનું પ્રવાહીમાં રૂપાંતર થાય અને એક્સપાન્ડ થશે. અણુઓ એકબીજાથી દૂર દૂર જશે, અને હજી વધારે ગરમી આપીએ તો એ અણુઓ વધારે દૂર થશે અને કેવા બનશે? ગેસ થઈ જશે. તો હવે આ જે ગેસ સ્વરૂપે હાઇડ્રોજન અને ઓક્સિજન છે, જેના અણુઓ આવા દૂર દૂર છે, આ અણુઓને
આપણે ઠંડા પાડતા જઈશું એટલે એ પહેલા લિક્વિડ અને પછી માઇનસમાં જશે એટલે એ સોલિડ થઈ જશે. સમજાય છે? તો આટલી મોટી જગ્યાની જગ્યાએ આટલામાં આવી ગયા. આ તો મારો હાથ છે એટલે આનાથી નાનો ના થઈ શકે, પણ હજી ઘણા ઓછી જગ્યામાં સમાઈ શકશે. સો આની ફ્યુઅલ ડેન્સિટી પણ વધુ છે, એના કારણે એ ઓછી જગ્યામાં ઘણું વધારે ફ્યુઅલ સમાવી શકીશું. તો સેમ સપોઝ આ સાઇઝની આપણે લિક્વિડ ટેન્ક લઈએ તો એની અંદર સપોઝ 500 લીટર્સ લિક્વિડ સમાતું હોય તો કદાચ આટલી સાઇઝની ટેન્કમાં જ આપણે જોઈશું કે એમાં આપણે 5000 લીટર જેટલું ક્રાયોજેનિક બળતણ સમાવી શકીએ. અને આપણે 5000 લીટર જેટલું ના વાપરવું હોય, 500 લીટર વાપરવું હોય તો ટેન્કની સાઇઝ કેવી થઈ જાય? ઘણી નાની થઈ જાય. સમજાય છે? તો આ બધા એના ફાયદા છે કે થ્રસ્ટ સૌથી વધુ મળશે. કેમ? કેમ કે પાવર ડેન્સિટી વધારે છે. આ પહેલો ફાયદો. બરાબર. બીજો ફાયદો શું છે કે એની ફ્યુઅલ ડેન્સિટી વધુ છે, એટલે કે ઓછી જગ્યામાં વધુ બળતણ સમાવી શકીશું. આપણું એન્જિનનું કદ ઘણું નાનું થઈ જશે. ને એન્જિનનું કદ નાનું થાય એટલે ઓછી જગ્યામાં વધુ ફ્યુઅલ સમાવી શકાય. અને બીજું પ્લસ ધક્કો તો વધારે આપે જ છે. અને આનો બીજો ફાયદો એ પણ છે કે જે લિક્વિડના ફાયદામાં આવશે કે અહીંયા આપણને થર્ડ છે કે ફૂલ કંટ્રોલ મળશે. તો આપણને કંટ્રોલ જે છે આના પર એ મળશે, એટલે કે સ્ટોપ કરી શકાશે. સ્ટાર્ટ થયા પછી અહીંયા આગળ આપણે એની સ્પીડ એઝ વેલ એઝ ડાયરેક્શન જે છે એ પણ ચેન્જ કરી શકીશું. તો સ્પીડ અને ડાયરેક્શન આ બંને આપણે ચેન્જ પણ કરી શકીશું. સેમ વસ્તુ થશે. અહીંયા આગળ સપોઝ ટેન્ક હોય તો એક ટેન્ક જે છે એમાં હાઇડ્રોજન હોય, બીજું ટેન્ક હોય એમાં ઓક્સિડાઇઝર હોય એટલે કે ઓક્સિજન હોય, અને ઇગ્નિશન જે હોય એ કંઈક ત્રીજી જગ્યાએ થતું હોય. થશે શું કે અહીંયાથી આપણે હાઇડ્રોજન લાવીએ, ઓક્સિજન નાખીએ, અહીંયા બળતણનું દહન થાય, નીચેથી એક્ઝોસ્ટ થશે વાયુઓ એઝ વેલ એઝ જે કંઈ પણ આગ લાગશે, અને એના કારણે થશે શું કે ધક્કો વાગશે. જેટલી જરૂર હોય એટલું હાઇડ્રોજન અને ઓક્સિજન ઓછા પ્રમાણમાં નાખીશું તો ઓછો ધક્કો, સ્પીડ ઓછી. જો હાઇડ્રોજન અને ઓક્સિજન વધુ પ્રમાણમાં નાખીશું તો વધુ ધક્કો અને સ્પીડ વધુ, અને એના કારણે આપણને સ્પીડ વધારે મળશે. બીજું કે બંધ કરવું છે, કંઈ નહીં, હાઇડ્રોજન અને ઓક્સિજન જે છે એને અંદર રાખવાના બંધ કરી દો. સ્ટોપ કરીશું આપણે ફ્યુઅલ ઇન્જેક્ટ કરવાનું, એટલે પછી એને આપણે સ્ટોપ પણ કરી શકીશું. સમજાય છે? સો અહીંયા આપણને કંટ્રોલ ફૂલ મળશે. તો આ તો સૌથી વધારે બેનિફિશિયલ થયું. કેમ? કેમ કે એક તો ધક્કો સૌથી વધારે આપશે, પાવર ડેન્સિટી વધારે, ફ્યુઅલ ડેન્સિટી વધારે, એઝ વેલ એઝ આપણને ફૂલ કંટ્રોલ અહીંયા મળે છે. સ્પીડ એઝ વેલ એઝ ડાયરેક્શન ચેન્જ કરી શકાય છે, અને સ્ટોપ પણ આપણે એને કરી શકીએ છીએ. ઓછી જગ્યામાં વધુ રોકાય છે, એટલે કે આપણા એન્જિનની સાઇઝ જે છે એ પણ ઘણી નાની થઈ જાય છે. તો પછી આને કેમ આ બંનેના જે ફાયદા છે એ બંનેના ફાયદા અહીંયા આપણને મળે છે વધુ પ્રમાણમાં. તેમ છતાં શા માટે આપણે ખાલી ક્રાયોજેનિક ફ્યુઅલનો ઉપયોગ નથી કરતા? યસ, એક તો છે કે બહુ જ નેગેટિવ ટેમ્પરેચરે ઓપરેટ થાય, જેને મેન્ટેન કરવા મુશ્કેલ હોય. હે ને? નેગેટિવ ટેમ્પરેચર્સ મેન્ટેન કરવા મુશ્કેલ હોય, અને એટલે અહીંયા લીક થવાનો જે ચાન્સ છે, લીકેજનો ચાન્સીસ છે તે હાઈએસ્ટ છે. સૌથી વધારે ચાન્સ છે કે આ લીકેજ થઈ જશે. હે ને? શા માટે લીકેજ થશે હાઈએસ્ટ? બીકોઝ થોડું પણ ટેમ્પરેચર વધે ને 1-2 ડિગ્રી જેટલું તો પણ આ સીધા એક્સપાન્ડ થઈ જાય. અહીંયા ટેમ્પરેચર જે છે સપોઝ આપણે લઈએ કે -120 ડિગ્રી સેલ્સિયસ પર મૂક્યું હતું, તો -120 ડિગ્રીથી જો ટેમ્પરેચર થઈ જાય -119 ડિગ્રી સેલ્સિયસ કે -118 ડિગ્રી સેલ્સિયસ, થોડું બી વધે 1-2 ડિગ્રી પણ, તો તરત આ ફૂલશે. ફૂલે એટલે શું થાય કે પેલી જે ટેન્ક જે છે ને દિવાલો પર પ્રેશર લાગે, તિરાડ પડી શકે છે, અને ત્યાંથી આ આપણા ફ્યુઅલ જે છે એ લીક થઈ શકે છે. બરાબર? તો લીકેજનો ચાન્સીસ છે, અને આ લીકેજ થવાના કારણે જ ચંદ્રયાન-2ના જે લોન્ચ છે એ 2 વખત આપણે ડિલે કર્યા છે, અને એક વખત તો કાઉન્ટડાઉન સ્ટાર્ટ થયા પછી સ્ટોપ કરવું પડ્યું કે ના, લીકેજ દેખાયું એ લોકોને ક્રાયોજેનિક ટેન્કમાં, અને એટલે આપણે એને 2 વખત પોસ્ટપોન કરવું પડ્યું હતું. સો એક તો આ છે. બીજું કે અહીંયા જે ફ્યુઅલ્સ વપરાય છે એ કયા છે? હાઇડ્રોજન અને ઓક્સિજન. અને આ બંને તમને ખબર હશે કે આ બંને ઓક્સિડેશન કરે, હાઇડ્રોજન પણ કરે અને ઓક્સિજન પણ કરે. એનો મતલબ કે હાઈલી રિએક્ટિવ છે. હાઈલી રિએક્ટિવ હોય એનો મતલબ શું કે જે ટેન્ક છે ને એમાં જંક બહુ જ વધારે પ્રમાણમાં લગાડી શકે, બહુ જ ફટાફટ જંક લગાડી શકે, અને એટલા માટે અહીંયા જે ટેન્ક આપણે વાપરવી પડે ને, આ ટેન્ક બહુ જ સારા મટીરિયલની વાપરવી પડે. તો ઘણા સારા મટીરિયલની ટેન્ક વાપરવી પડે, અને એના કારણે આ કેવા થઈ જશે? આ સૌથી મોંઘા થઈ જશે. સમજાય છે?
કેમ કે ટેન્કની જ કોસ્ટ ઘણી વધારે થઈ જશે. એક તો વાયુઓને નેગેટિવ ટેમ્પરેચર પર લઈ જવાય, પ્રોડક્શન કોસ્ટ પણ ઘણી વધારે, એઝ વેલ એઝ સ્ટોરેજ કોસ્ટ જે છે એ પણ અહીંયા વધી જશે, કેમ કે ટેન્ક્સ આપણે ઘણી સારી ક્વોલિટીના વાપરવા પડે, એના માટે સ્પેશિયલી મેટલની અંદર ઘણું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે. એઝ વેલ એઝ બીજું કે આની સ્ટોરેજ લાઈફ જે છે એ સૌથી ઓછી છે. સ્ટોરેજ લાઈફ જે છે લોએસ્ટ છે. સ્ટોરેજ લાઈફ ઓછી હોય તો ઇકોનોમીઝ ઓફ સ્કેલ તો આમ જ ના મળે આપણને, હે ને? તો એના કારણે પણ આ કેવા થશે, સૌથી મોંઘા થઈ જશે. ઇકોનોમીઝ ઓફ સ્કેલ ના મળે, ઇવન અહીંયા આપણે એમ કહેતા હતા કે 2-3 મહિના પહેલા બનાવવું પડે, અહીંયા તો જસ્ટ એવું હોય કે જે આપણે જ્યારે લોન્ચ કરવાનો હોય ને એના અઠવાડિયા કે 15 દિવસ પહેલા જ બનાવવું પડે આ ફ્યુઅલ, અને જેટલું જરૂરી છે એટલું જ બનાવવાનું. તો આને આ તાપમાન પર એક તો મેન્ટેન કરવા મુશ્કેલ છે, એટલે આપણે હંમેશા ના વાપરી શકીએ. આવું તમે વિચારો કે લોન્ચ ક્યાંથી થાય છે? લોન્ચ થાય છે આપણા શ્રીહરિકોટામાંથી. તો શ્રીહરિકોટામાંથી થાય તો ત્યાં તમે ટેમ્પરેચર્સ જોશો તો શિયાળામાં બી કેવા રહેશે, 20, 22, 23 ડિગ્રી સેલ્સિયસ જેવા રહે. ઉનાળાના ટેમ્પરેચર તો 40ની ઉપર જતા રહે, હે ને? 43, 45 એવા ટેમ્પરેચર્સ હોય. તો આવા ટેમ્પરેચર્સ જ્યારે હોય તો તે વખતે તમે આ -ડિગ્રી, માઇનસ જે છે ટેમ્પરેચર્સ, એમાં મેન્ટેન કરવા ઘણા મુશ્કેલ પડે. એઝ વેલ એઝ તો એક તો ટેમ્પરેચર મેન્ટેન કરવા મુશ્કેલ છે. ટેમ્પરેચર જો મેન્ટેન ન કરી શકીએ તો સીધા એ એક્સપાન્ડ થશે અને એટલે ટેન્ક ઉપર પ્રેશર આવે અને લીકેજ થવાના ચાન્સીસ વધી જાય. લીકેજ થવાના ચાન્સીસ બીજા કારણથી પણ વધે છે, કેમ કે હાઇડ્રોજન અને ઓક્સિજનનો ઉપયોગ થાય છે. તો આ બધા બંને ઓક્સિડેટિંગ એજન્ટ છે, હાઈલી રિએક્ટિવ છે, અને ટેન્ક્સની અંદર જંક વધારે લગાડશે એટલે વધારે કાણા પાડશે. અને એના કારણે પણ આના માટે જે સ્ટોરેજ ટેન્ક્સ જે છે એ આપણે વધુ મોંઘી બનાવવી પડશે. તો પ્રોડક્શન કોસ્ટ વધારે, સ્ટોરેજ કોસ્ટ વધારે, સૌથી મોંઘા પડે. સ્ટોરેજ લાઈફ સૌથી ઓછી, તો ઇકોનોમીઝ ઓફ સ્કેલ પણ ના મળે ને એના કારણે પણ સૌથી મોંઘા પડે. તો એનો સૌથી મોટો ડ્રોબેક છે કે જેના કારણે આપણે જે ક્રાયોજેનિક ફ્યુઅલ્સ છે એને જ માત્ર ઉપયોગ કરી શકીએ નહીં. અને એટલા માટે આપણું જે કંઈ પણ રોકેટ છે, આ રોકેટની અંદર કોમ્બિનેશન ઓફ ફ્યુઅલનો ઉપયોગ થાય. એટલે કે એક જ રોકેટ હોય, એની અંદર ઘન એન્જિન પણ હોય, પ્રવાહી એન્જિન પણ હોય, ક્રાયોજેનિક એન્જિન પણ હોઈ શકે છે. આપણી પાસે અમુક લોન્ચ વ્હીકલ્સ છે, અમુક રોકેટ્સ એવા છે કે જેની અંદર ઘન અને પ્રવાહી આ બે કોમ્બિનેશનમાં આપણે ફ્યુઅલનો ઉપયોગ કરીએ છીએ. એટલે કે બે એન્જિન્સ હોય, સોલિડ ફ્યુઅલ એન્જિન એઝ વેલ એઝ લિક્વિડ એન્જિન હોય. જ્યારે અમુક રોકેટ્સ એવા છે, આપણી પાસે અમુક લોન્ચ વ્હીકલ્સ એવા છે કે જેની અંદર ઘન, પ્રવાહી અને ક્રાયોજેનિક આ 3 એન્જિન્સ આવેલા છે. તો તમને આ વસ્તુ ખબર પડી ગઈ હશે. ઓકે, તો આજે આપણે અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ વિડીયોમાં આપણે હવે લોન્ચ વ્હીકલ કરીશું. ક્લિયર છે? અહીંયાથી ક્વેશ્ચન્સ પૂછાય છે તો આ વસ્તુ વિશે ધ્યાન રાખજો. અને મેં જે પ્રમાણે કીધું હતું, તમને પ્રોમિસ કરી હતી કે હું તમને નોટ્સ પ્રોવાઈડ કરીશ. સો નોટ્સ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોજો, ત્યાં તમને મારા ટેલિગ્રામ ચેનલની લિંક મળશે. ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો. જોઈન કરશો ત્યાં તમને પીડીએફ્સ અવેલેબલ થશે. આપણે જે ટોપિક્સ ચાલતા જશે તો એટલીસ્ટ હું એવું વિચારું છું કે આપણે સ્પેસના બેઝિક્સ પતે ને એટલે એક પીડીએફ હું ત્યાં મૂકી દઈશ. પછી બેઝિક્સ જેમ જેમ પતા જશે એટલે એક ટોપિકની એક પીડીએફ હું તમને અવેલેબલ કરાવી દઈશ. તમારે જો મારો કોન્ટેક્ટ કરવો હોય, તમને જો કોઈ પર્સનલ ડાઉટ હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ મારી ઇન્સ્ટાગ્રામ લિંક છે, એઝ વેલ એઝ ફેસબુક લિંક છે, તે જોઈ લેજો અને તમે મને મેસેજ કરી, પર્સનલ મેસેજ કરી અને મારી સાથે કોન્ટેક્ટ કરી શકો છો, કોન્ટેક્ટમાં રહી શકો છો. તમને કોઈ પણ ડાઉટ હોય, નોટ્સ કેવી રીતે બનાવવી છે, ટાઈમ મેનેજમેન્ટ નથી થતો, કોઈ પણ ટાઈપનો ડાઉટ હોય તો તમે મને ત્યાં પૂછી શકો છો એન્ડ આઈ વિલ ટ્રાય ટુ રિપ્લાય યુ. ઓકે, અને બસ મારા વિડીયો જો પસંદ આવતા હોય તો ચલો ફટાફટ લાઈક કરો અને શેર કરો. ઓકે, અને જો હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો, કારણ કે તમને ખબર છે કે રોશની મેમ સાયન્સ અને ટેકનોલોજીનો ફૂલ કોર્સ અહીંયા કરાવશે. તો મારા વિડીયોઝની અંદર આપણે ફૂલ કોર્સ કરીશું, એઝ વેલ એઝ સબસ્ક્રાઇબ કરી દેજો જેથી તમને ખબર પડે અને આપણે કરંટ અફેર્સ પણ કવર કરતા જઈશું. એક વખત બેઝિક્સ પતે એટલે પછી કરંટ અફેર્સ પર આપણે જમ્પ કરીશું. ઓકે, સો આજ માટે આટલું. બાય.